चौथो उदाहरण करीने यहां लखी दऊं छु कि भाई एक एमएल नी लीटर अने डेसीमीटर घन गणिए बराबर छे। पहला लीटर नी बात करिए, चलो तो आपने संबंध खबर छे कि भाई 1000 ml बराबर 1 लीटर थाय। तो आना माटे तमे शू लखी शको बाळको, तो एक तो लखी शको कि 1000 ml छेद मा 1 लीटर बराबर 1 आवे, अथवा बीजु शू आवे तो 1 लीटर छेद मा 1000 ml बराबर पण जवाब शू आवे 1 आवे। तो तमे आ बन्ने माथी कोनो उपयोग करवो ए आपने खबर पड़वी जोईए। तो आपणे अहींया लेवानुं शुं छे 1 ml, तो अहींया हुं लखीश के 1 ml बराबर 1 ml ने एकम वडे गुणीए। तो आ ml छे, तो नीचे ml आवे एना वडे गुणवुं पड़े, तो नीचे ml आमां आवे छे। तो हुं लखीश के 1000 ml, तो अहींया जे आवे ने वस्तु नीचे आवी जोईए अने ऊपर शुं आवशे 1 लीटर। હવે ml ml ઉડી ગયું, એકના છેદમાં 1000 રહ્યા, એકના છેદમાં 1000 એટલે આવું લખી શકાય એકના છેદમાં 10 ની 3 ઘાત, 10 ની 3 ઘાત ઉપર આવે તો જવાબ શું આવે 10 ની -3 લીટર। તો આવી રીતે બરાબર છે તમારે દાખલો ગણવાનો હોય છે બાળકો। હવે ડેસીમીટર ઘનમાં આપણે કન્વર્ટ કરીએ, તો ડેસીમીટર ઘનનો અને આનો સંબંધ શું છે? તો ડેસીમીટર ઘનનો અને એનો સંબંધ મેં તમને આગળ કદાચ લખાયો તો આ રહ્યું 1000 ml बराबर 1 डेसीमीटर घन, 1000 ml बराबर 1 डेसीमीटर घन। तो सेम आना जो दाखिल 1000 ml बराबर 1 डेसीमीटर घन, डायरेक्ट आपणे गणवुं होय तो एवी रीते गणी शकाय बराबर छे। 1000 ml ml बराबर 1 डेसीमीटर नो शुं आवे घन आवे। तो आवी रीते तमारे आवे के 1000 ml नो मतलब शुं थशे बराबर, ए तमने ख्याल आवो जोईए कि 1000 ml एटले केटला डेसीमीटर घन थशे। चलो तो अहींया आपणे बे शब्द संबंध बनशे 1000 ml छेद मां 1 डेसीमीटर क्यूब बराबर 1 आवे, अथवा शुं आवी शके 1 डेसीमीटर नो घन छेद मां 1000 ml बराबर पण जवाब शुं आवे 1 आवे। हवे मारे कन्वर्ट कोने करवाना छे 1 ml ने, तो मारे लखवू पड़े 1 ml गुण्या, चलो ml ऊपर छे तो नीचे पण शुं लावानुं ml, तो अहींया हुं लखीश 1000 ml 1 डेसीमीटर नो घन। ml ml गया, छेदमां 1000 तो 10 ની 3 ઘાત, 10 ની 3 ઘાત ઉપર આવે તો શું આવે 10 ની -3 ઘાત, અને ડેસીમીટર ઘન m નો m। તો આવી રીતે બધા એકમો જે છે એ કન્વર્ટ કરવાના હોય છે બરાબર છે। તો આ મેં તમને શીખવાડી દીધું કે ભાઈ કન્વર્ટ કઈ રીતે કરવા, એક્ઝેક્ટ રીત શું છે એની આપણે આખી ચર્ચા કરી લીધી બરાબર છે। તો તમને આ ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ એક્ઝેક્ટલી, એટલે આ દાખલો સ્વાધ્યાયની અંદર આપેલો છે બરાબર છે, સ્વાધ્યાયમાં 21 નંબરનો દાખલો છે, એની અંદર લગભગ 3જા નંબરમાં કે એમાં છે આ બરાબર છે। તો આગળ આપણે બીજા બે તો જોઈ લીધા હતા, તો આ એક પણ આપેલું હતું 3જા નંબરમાં બરાબર છે, તો એની પણ આપણે ચર્ચા કરી લીધી। તો આગળ પેલા બે જોયા, આ પણ જોઈ લીધું બરાબર છે। તો તમને આ બરાબર ખ્યાલ આવી જવો જોઈએ કે કઈ રીતે આનું કેલ્ક્યુલેશન કરવાનું હોય છે બરાબર છે। તો હવે તમે સ્વાધ્યાયની અંદર જે 3 દાખલામાં આગળ 2 દાખલા ગણ્યા છે એ પણ આવી રીતે તમારી જાતે તમે પ્રેક્ટિસ કરો, જો જાતે નહીં કરો કશું જ નહીં થાય બરાબર છે। 11મા ધોરણમાં આવ્યા છો બરાબર, હવે આપણે 1 થી 10 ભૂલી જવાનું, તો તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભાઈ કઈ રીતે શેને કન્વર્ટ કરવું, તો મગજમાં ઉતરવું જોઈએ બરાબર। હવે સ્વાધ્યાયની અંદર એક બીજો પ્રશ્ન આપેલો છે એની આપણે થોડી ચર્ચા કરીશું હવે બરાબર। સ્વાધ્યાયની અંદર 27 નંબરનો દાખલો આપેલો છે, કયા નંબરનો દાખલો છે? 27 નંબરનો દાખલો। હવે આ 27 નંબરનો જે દાખલો તમને સ્વાધ્યાયમાં આપેલો છે એની અંદર શું કીધું છે કે પાયાના એકમોમાં ફેરવો। હવે પાયાના એકમોમાં ફેરવો એનો મતલબ શું? તો પાયાના એકમો એટલે હું તમને સમજાવું છું, જેમ જેમ આપણે ગણતા છીએ એમ સમજતા જઈશું કે અહીંયા શું કહેવા માંગે છે। તો લખેલું છે પાયાના એકમમાં ફેરવો, પાયાના એકમમાં ફેરવો। તો પહેલો પ્રશ્ન એમાં પહેલું આપેલું છે કે ભાઈ 28.7 પીકોમીટર
तो आनो पायानो एकम कयो थाय मीटर थाय शु थाय मीटर तो आपने पहला संबंध खबर पड़ी जी कि भाई पिकोमीटर और मीटर वच्चे कयो संबंध छे तो युक्तो झेप्टो मार्ग से खबर अच्छे तमने एमा आपणे जवुं पड़े बाळको अने एमा जाओ तो खबर पड़े तो आपणे टूंकमां एसआई एकम होय एमा कन्वर्ट करवानो तो पिकोमीटर होय तो एसआई एकम मीटर आवे हवे एमा संबंध जुओ चलो पिकोमीटर क्या छे यार 10 नी माइनस 12 का बराबर छे तो मीटर और पिकोमीटर वच्चे शुं फरक छे आपणने खबर पड़ी तो अहीं कदाच एमां मीटर नुं आपेलुं नथी बराबर छे पण हुं तमने कही देउं छुं के मीटर और पिकोमीटर वच्चे केटलानो फरक छे तो अहीं लखो एटले तमने खबर पड़शे कि भाई एक पिकोमीटर होय एना बराबर 10^-12 मीटर थाय छे आ याद राखजो बराबर छे आ याद राखवुं पड़शे तो एनो मतलब अहीं बे एकम बनी शके एक पिकोमीटर छेदमां 10^-12 मीटर तो आना बराबर एक आवे अथवा आनाथी ऊंधू थई शके 10^-12 मीटर छेदमां 1 पिकोमीटर बराबर पण जवाब शुं आवे एक आवे हवे मारे आने कन्वर्ट करवा छे तो हुं लखीश 28.7 पिकोमीटर बराबर 28.7 पिकोमीटर एने गुण्या केटला करीए एक वडे गुणीए हवे मने को अहींया शुं छे पिकोमीटर तो नीचे पिकोमीटर आवे एना वडे गुणवानो तो नीचे पिकोमीटर आ रह्यो तो छेदमां 1 पिकोमीटर અને ઉપર આવશે 10^-12 મીટર પિકોમીટર પિકોમીટર કેન્સલ જવાબ શું આવશે 28.7 બરાબર છે ગુણ્યા 10^-12 28.7 ગુણ્યા 10^-12 ઘાત સેમાં આવી ગયું મીટરમાં જવાબ આવ્યો આપણે એક્ઝેક્ટ લાવવું હોય તો અહીંયા પોઈન્ટ લઈ લેવો હોય આ બાજુ પોઈન્ટ પ્રમાણિત સ્વરૂપ કહેવાયા પ્રમાણિત સ્વરૂપમાં પોઈન્ટ અહીંયા હોય તો એક પોઈન્ટ આ બાજુ લઈએ તો પ્લસ વન કરવો પડે તો પ્લસ વન કરો તો માઇનસ કેટલી થઈ જાય 11 તો આ રીતે મીટરમાં કન્વર્ટ થાય બરાબર છે હવે એવું ને એવું તમને બીજું આપેલું છે એ પણ પિકોમીટરમાં જ છે 15.15 પિકોમીટર તો હવે આ બીજી બધું કરવાની જરૂર નથી સીધું લખીશું કે ભાઈ 15.15 પિકોમીટર બરાબર 15.15 પિકોમીટર ગુણ્યા પિકોમીટર નીચે આવે 1 પિકોમીટર બરાબર છે બરાબર 10^-12 ઘાત મીટર પિકોમીટર અને પિકોમીટર કેન્સલ ગુણાકાર ભાગાકાર જે પણ અષ્ટમ પષ્ટમ કરવાનું હોય તો અહીંયા મારે ડાયરેક્ટ પ્રમાણિત સ્વરૂપ લેવું છે તો પોઈન્ટ અહીંયા ખસેડવો પડે તો 1.515 આવે જવાબ કેટલો આવે 1.515 ગુણ્યા 10ની કેટલી ઘાત કરી દઉં માઇનસ 11 તો હવે શેમાં કન્વર્ટ થઈ ગયું મીટરમાં હવે ત્રીજો નંબરનું જે આપેલું છે એ થોડું અલગ આપેલું છે તો હવે આપણે એની વાત કરીએ બરાબર તમને આપેલું છે 25/365 મિલીગ્રામ હવે ગ્રામ ને મિલીગ્રામ ને એ બધાની વાત કરીએ તો એમાં પ્રમાણ મૂળભૂત એકમ કયો થશે કિલોગ્રામ થશે કયો થશે કિલોગ્રામ તો પહેલા અહીંયા શું કરવું પડશે મિલીગ્રામ અને કિલોગ્રામ નો સંબંધ નહીં પણ પહેલા મિલીગ્રામ અને ક્યાં જઈશું ગ્રામમાં જઈશું તો મિલી આ રહ્યું બરાબર છે મિલીગ્રામ અને ગ્રામ નો સંબંધ પહેલા તમને ખબર હોવી જોઈએ કે મિલીગ્રામ અને ગ્રામ વચ્ચે શું સંબંધ છે તો 1 ગ્રામ બરાબર 10^3 છે એટલે 1000 થાય જો અહીંયા કશું નથી બરાબર છે તો અહીંયા તમારે મીટર ગ્રામ આગળ નાખવાનું તો પહેલા મિલીગ્રામ અને ગ્રામ નો સંબંધ ખબર પડવું જોઈએ બરાબર છે અથવા ડાયરેક્ટ સંબંધ જુઓ તો મિલી અને કિલોગ્રામ નો સંબંધ જુઓ તો આ રહ્યો કિલો એટલે 10^3 અને મિલી એટલે 10^-3 કેટલાની ગેપ છે પેલા 6 ની ગેપ છે તો ડાયરેક્ટ પણ ગણી શકો પણ બુક ની અંદર તમને ગ્રામ માં ફેરવીને પછી કિલોગ્રામ માં ફેરવી છે તો આપણે એ પ્રમાણ જોવું પડે તો આપણે સંબંધો લખી નાખું હું પેલા કે ભાઈ 1000 mg એટલે 10^3 કહેવાય બરાબર 1 ગ્રામ થાય બરાબર તો અહીંયા માં લખવું હોય તો લખાય ગમે તે એક બનાવું તો ચાલે મારે શું છે કે એમજી નીચે લેવાના છે એમજી નીચે વાળું લખું તો 1 ગ્રામ છેદમાં 10^3 mg બરાબર 1 લખાય બરાબર છે આનું આવું લખી શકાય આ નીચે લઈ લીધું હવે ગ્રામ અને કિલોગ્રામ વચ્ચેનો સંબંધ લેવો હોય તો ગ્રામ અને કિલોગ્રામ વચ્ચેનો સંબંધ તમને ખબર હોવી જોઈએ 1000 ગ્રામ એટલે ખરેખર 10^3 કહેવાય 3 ઘાત બરાબર 1 શું થાય છે કિલોગ્રામ અહીંયા પણ ગ્રામ નીચે લઈ લઉં તો 1 kg છેદમાં 10^3 ગ્રામ બરાબર પણ જવાબ શું આવે 1 આવે તો હવે હું આને લઉં છું કે ભાઈ 25,365 મિલીગ્રામ બરાબર 25,365 ગુણ્યા
જો ધ્યાન આપજો, હવે અહીંયા એમજી છે, સોરી એમજી લખવાનું રહ્યું, તો એમજી નીચે આવે તો એમજી નીચે આમાં આવશે 10³ એમજી, છેદમાં ઉપર શું આવશે 1 ગ્રામ આવશે. હવે ઉપર ગ્રામ આવ્યું તો નીચે ગ્રામ વાળું લઈએ તો 10³ ગ્રામ, અહીંયા લખીશું 1 કેજી, બરાબર છે. મિલીગ્રામ મિલીગ્રામ ઉડી જાય, ગ્રામ ગ્રામ ઉડી જાય. હવે ધ્યાન આપજો, 25,365 ઉપર વધશે, કારણ કે ઉપર એક જ છે, તો ઉપર વધ્યું 25,365, નીચે 10^6 છે, 3 ઘાત 3 ઘાત 6 ઘાત થાય, તો આવું લખાય 25,365, 10^6 ઉપર આવે તો -6 ઘાત થાય કેજીમાં. હવે મારે પોઈન્ટ અહીંયા લાવવો હોય એક્ઝેક્ટલી, તો 4 પોઈન્ટ આમ ખસવું પડે, 4 પોઈન્ટ આમ ઘસો, 10^+4 ઘાત કરો અહીંયા, તો 10^+4 ઘાત કરો તો તમારો જવાબ +4 ઘાત 10^-2 થઈ જશે કિલોગ્રામ. તો આવી રીતે આ કન્વર્ટ કરવાનું આવે છે. તો આવી રીતે તમારે આ પાયાના એકમોમાં ફેરવવાનું આવે, તો આવી રીતે આવે છે. લગભગ સ્વાધ્યાયની અંદર જેટલા પણ આપેલા છે એ મેં અહીંયા પૂર્ણ કર્યા, કદાચ કોઈ બાકી રહી જશે આપણે તો પાછળથી આપણે જોઈ લઈશું, બરાબર છે. કદાચ કોઈ ભૂલમાં બાકી રહી જશે તો આપણે પાછળથી જોઈ લઈશું. તો આ થઈ ગયું બાળકો આખો જે ટોપિક હતો, પરિણાત્મક પૃથક્કરણ, એ આપણે પૂર્ણ કર્યો. પરિણાત્મક પૃથક્કરણ કોને કહેવાય, બરાબર છે. હવે આ પરિણાત્મક પૃથક્કરણ પછી આજે એક ટોપિક આ પૂર્ણ થયો આખો, તો બરાબર આની પ્રેક્ટિસ આજે કરજો કે ભાઈ કઈ રીતે થાય. હવે આપણે આગળનો જે ટોપિક જોવાનું છે એના તરફ આપણે પ્રયાણ કરીશું હવે, અને એ છે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ. શું જોવાનો છે ટોપિક? નવો ટોપિક છે હવે, વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ. તો આ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ એ શું છે તો આપણે હવે સમજીએ, બરાબર. તો માપનમાં વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ, બરાબર. હવે બાળકો, રસાયણ વિજ્ઞાનની અંદર શું થાય છે, ખૂબ જ મોટી સંખ્યા ધરાવતા અને બહુ ઓછું દર ધરાવતા પરમાણુઓ કે અણુનો અભ્યાસ કરવામાં આવે છે. હવે આની જરૂર કેમ પડી, માપન કરવા, વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિની જરૂર? કારણ કે રસાયણ વિજ્ઞાનમાં ખૂબ જ મોટી સંખ્યા ધરાવતા અને ખૂબ જ ઓછું દળ ધરાવતા પરમાણુ અને અણુઓનો અભ્યાસ કરવામાં આવે છે. પરમાણુનો અથવા અણુનો શું કરવામાં આવે છે? અભ્યાસ કરવામાં આવે છે. ઉદાહરણ આપું છું હું તમને, કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજન પરમાણુનું દળ, એચ પરમાણુનું જે દળ છે કેટલું છે તમને કહું, 0. ધ્યાન આપજો બરાબર, 23 મીંડા આવશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22 ને 23, અને પછી આવે છે 166 ગ્રામ. હવે મને કહો આટલું બધું ઓછું દળ હોય તો મારે એની ગણતરી કરવી હોય, 0.23 મીંડા પછી 166 ગ્રામ, તો મારે આટલું બધું ઓછું કઈ રીતે કરવું? એ સિવાય અને 2 ગ્રામ H2 હોય, 1 હાઇડ્રોજનનું 1 ગ્રામ, તો 2 હાઇડ્રોજનનું 2 ગ્રામ, તો આ અણુ કહેવાય. તો એનું દળ તમને કહું, અણુમાં, આ દળની વાત થઈ, હવે એની સંખ્યાની વાત કરો, અણુમાં કેટલા પરમાણુ હોય, કેટલા H2 ના અણુ હોય? 2 ગ્રામ H2 તમને આપેલો છે, તો એમાં H2 ના અણુઓ કેટલા? તો જોજો કેટલી સંખ્યા છે અણુમાં, H2 ની સંખ્યા કેટલી છે સાંભળજો, 6022 લખ્યા, એના પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, આટલા અણુઓની સંખ્યા છે, આટલા બધા અણુઓ છે એની અંદર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 0 છે.
तो 6022 ની પાછળ 20 મિનિટ આટલા બધા અણુઓ આની અંદર છે. આમ અત્યંત મોટી, આ જુઓ તમે સંખ્યા, અત્યંત મોટી છે અને આ અત્યંત કેવી છે, નાની છે. તો આ અત્યંત, આમ શું થતું હતું કે આમ અત્યંત મોટી, અત્યંત મોટી કે નાની, બરાબર છે, નાની સંખ્યાને જ્યારે દર્શાવવામાં મુશ્કેલીઓ પડે, નાની સંખ્યાને દર્શાવવા શું પડે આપણને, મુશ્કેલી પડે, આને ગણતરી કરવી હોય, બરાબર છે, તો મુશ્કેલીઓ નડતી હતી, બરાબર છે. તો આ મુશ્કેલીઓના નિવારણ માટે, આના નિવારણ માટે, આનું નિવારણ તો કંઈક કરવું જ પડે, માટે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિની જરૂરત પડી. વૈજ્ઞાનિક શેની જરૂર પડી? સંકેત પદ્ધતિઓની જરૂર પડી, પદ્ધતિઓની જરૂર પડી, બરાબર. તો કેમ જરૂર પડી એ તમને ખબર પડવી જોઈએ કે આપણી મોટી મોટી સંખ્યાઓ દર્શાવતી હોય શું કરવાનું. તો વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં શું કરવામાં આવે છે? તો વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં, વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં કોઈ પણ સંખ્યાને એન ગુણ્યા 10 ની એન ઘાત વડે દર્શાવાય છે. એન ગુણ્યા 10 ની એન ઘાત. જો આ કેપિટલ એન છે, અહીંયા ઉપર સ્મોલ એન છે, આ યાદ રાખજો, એન વડે દર્શાવાય છે. હવે આનો મીનિંગ શું છે એ સમજાવું છું, કઈ રીતે શું કરવામાં આવે. કેપિટલ એન એટલે શું, સ્મોલ એન એટલે શું, જ્યાં કેપિટલ એન નો મતલબ શું થાય, જ્યાં કેપિટલ એન નું મૂલ્ય 1.000 થી 9.999, બરાબર, 3 જીરો જ કરવાના હતા, 1 જીરો વધારે લઈ લીધું છે, 1.000 થી 9.999 ની વચ્ચે બદલાય કરે છે, વચ્ચેનું હોય છે. એટલે કેપિટલ નું મૂલ્ય 1.000 થી 9.999 આની વચ્ચેનું જ કોઈ ને કોઈ મૂલ્ય હોય છે, બરાબર છે. અને સ્મોલ એન બરાબર એ શું છે, ઘાતાંક છે, બરાબર છે. તો ધન કે ઋણ પૂર્ણાંક ધરાવતો ઘાતાંક, ધન કે ઋણ પૂર્ણાંક, ધન પણ હોય શકે ઋણ પૂર્ણાંક સંખ્યા ધરાવતો ઘાતાંક છે, બરાબર છે, ઘાતાંક. તો દાખલા તરીકે એનું એક ઉદાહરણ જોઈએ આપણે, કે મારી જોડે આવી એક સંખ્યા છે 232.508, બરાબર છે. હવે આને મારે લખવી છે આ સ્વરૂપમાં, એન ગુણ્યા 10 ની એન ના સ્વરૂપમાં. તો આને કઈ રીતે લખાય, બરાબર છે. તો આના બરાબરમાં લખવું હોય તો પહેલા તો જો જુઓ પોઈન્ટ ક્યાં લાવવાનો, પહેલી સંખ્યાની પાછળ. તો પહેલી સંખ્યાની પાછળ અહીં લઈ જવું છે મારે, તો આવું આવશે મારું 2.32508. તો હું બે સ્ટેપ ખસ્યો, આ બાજુ ખસું તો મારે 10 ની કેટલી ઘાત લખવી પડશે, હવે 2 ઘાત. તો આ થઈ ગયું, બરાબર, આવી રીતે લખાય. એ જ રીતે ધારો કે બીજી એક સંખ્યા છે 0.0016. હવે મારે પોઈન્ટ ક્યાં લેવાનો, પહેલી સંખ્યાની પાછળ. હવે આ બાજુ ખસવાનું છે, આ બાજુ ખસવાનું હોય તો ધન ઘાત આવે, આ બાજુ ખસવાનું હોય તો ઋણ ઘાત આવે. તો અહીંયા મારે શું લખવું પડશે, 1.6 × 10 ની કેટલા પોઈન્ટ ખસ્યા, 1, 2, 3 ને 4, તો 10 ની કેટલી ઘાત આવે, -4 ઘાત. તો આવી રીતે તમારે પોઈન્ટ પહેલી સંખ્યાની પાછળ લાવવાનું છે, બરાબર છે. તો આ રીતે તમારે, આ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ થઈ ગઈ, બરાબર છે, કે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ જે છે એની શા માટે જરૂર પડી, ઉદાહરણ સાથે સમજાવો તો તમારે આવી રીતે તમારે લખવું પડે કે ઉદાહરણ સાથે આવી રીતે સમજી શકાય. હવે એના પછી આપણે આગળની થોડી વાત કરીએ, અને વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ, ધ્યાન આપજો પ્રશ્ન, સંકેત પદ્ધતિ મુજબ બે સંખ્યાના, તમને કોઈ બે સંખ્યા આપી હોય તો એ બે સંખ્યાના ગુણાકાર અને ભાગાકાર, બરાબર, કોઈના ગુણાકાર અને ભાગાકાર કરવાના હોય તો કઈ રીતે કરવા,
वैज्ञानिक संकेत पद्धति मुजब। तो हम आप जुए कई रीते तो अहते शू करवा तो आंदर तेरे डायरेक्ट अपने उदाहरण प्रमाण समझिए तो खबर पड़े। तो आना क्रियाओं माटे घातांकीय संख्या माटे ना जे नियमो छे तेज लागू पड़े छे। तो लखीशु के भी आ बे क्रियाओं माटे गणितनी अंदर तमे जे भण्या छो आ बे क्रियाओं माटे घातांकीय संख्या ना जे नियमो छे बराबर तमे गणितनी अंदर जे भण्या छो घातांकीय संख्या ना नियमो लागू पड़े छे। तो हवे आपणे एनु उदाहरण जोईने समझीशु के कई रीते आनु थशे। तो उदाहरण समझिए। पहेलो नंबर नु उदाहरण तारो के तमने आपेलु छे 5.6 गुण्या बहु सरळ छे आमा कशु छे नहीं अने 6.9 गुण्या 10^8 घात नो शु करवानु कीधु छे गुणाकार। तो हवे गुणाकार कई रीते कराय तो आपणे लखीशुं के 5.6 गुण्या 10^5 घात गुण्या 6.9 गुण्या 10^8 घात। तो तमने बधाने खबर छे के आमां शुं के छे तो आ बे संख्याओ जे छे एनो गुणाकार थशे 5.6 गुण्या 6.9 अने घातवाळी जे संख्या छे एनो शुं थाय सरवाळो थाय तमने खबर छे 10^5 घात वत्ता 8 घात आवी रीते थाय। जे ना खबर पड़ती होय एने आ बताई दीधुं के शुं करवानुं होय छे। आ बने ते गुणाकार करो एट गुणाकार आए 38.64 गुणिया 5 वत्ता 8 ए 10 घात घात हम प्रमाणित स्वरूप तो घात आ बाजू लाइ जवा घात आ बाजू ले तो धन घात उमराय तो एक धन घात उमराशे तो 3.864 गुणिया 10 घात लखी पड़ से 14 घात। तो आुणाकार आ थी आई रीते गुणाकार करवा आम कई बहु विशिष्ट बात नहीं बराबर। तो तमने आवड़े एवं पर आम आम तमने हम बीजु उदाहरण आपेलू छे तो आपणे बीजा उदाहरणनी आपणे जोड़ी बात करी ली के भाई गुणाकारनुं उदाहरण लेवुं होय अथवा भागाकारनुं उदाहरण लेवुं तो ए लेवाय। चलोने आपणे गुणाकारनुं एक उदाहरण जोई लीए बराबर छे। तो उदाहरण मारे बीजुं जोवुं होय तो धारो के एक संख्या आपेली छे 9.8 × 10^-2 डायरेक्ट लखुं छुं 9.8 × 10^-2 घात धारो के अने गुणे एक संख्या लई लीए 2.5 × 10^-6 घणा लोकोने गुणाकार नथी आवडतो अथवा बराबर छे एवा मैं केसो जोयेला छे के जेमां आवो गुणाकार नथी आवडतो बधाने 9.8 × 2.5 करवानुं गुण्या 10^-2 घात बराबर छे अने वत्ता तमारे लखवानुं छे -6 घात घातोनो सरवाळो थाय। चलो आ बन्नेनो गुणाकार करीए एटले आवे छे 24.50 आवे छे। चलो -6 ने -2 तो शुं थाय बाळको 10^-8 हवे पॉइंट क्यां खसवानुं छे आ बाजु घसवानुं होय तो 10^1 घात उमेराय 10^-8 मां 10^1 घात तमे उमेरो बराबर छे तो शुं लखाय 10^-7 घात बराबर छे। तो आवी रीते आनो जवाब आवे। चलो हवे त्रीजो जोईशुं आपणे त्रीजो जे छे भागाकार जोईशुं आपणे। तो भागाकार मां धारो के डायरेक्ट लखजो 2.7 × 10^-3 छेद मां 5.5 गुण्या 10^4 घात। तो आमा शुं करवानुं तो आ बन्नेनो भागाकार थाय 2.7 / 5.5 पण हवे भागाकारमां घातनो शुं थाय तो याद रखजो गुणाकारमां घातनो सरवाळो थाय भागाकारमां घातनी शुं थाय छे बादबाकी थाय छे तो -3 - 4 बराबर छे। तो हवे आ बन्नेनो भागाकार करो तो शुं आवे छे 0.4909 आवे અને અહીંયા આવશે 10^-3 - 4 એટલે -7 થશે। હવે પોઈન્ટ મારે ક્યાં ખસેડવો છે આ બાજુ ખસેડવો છે તો મારે શું કરવું પડશે 10^-1 ઉમેરવી પડશે તો 4.909 × -7 છે તો શું થશે -8 થઈ જશે બરાબર છે। તો આ બે રીતે દાખલો ગણાય છેલ્લો એક ભાગાકારનો દાખલો જોઈ લઈએ આપણે ખાલી બરાબર છે પછી આ ટોપિક પૂર્ણ કરીશું। તો આનો એક બીજો દાખલો ચોથો જોઈ લઈએ તો એમાં 3.4 × 10^7 घात छेदमां आपेलू छे 6.8 × 10^-3 घात तो 3.4 / 6.8 गुण्या 10^7 घात छे -3 घात। चलो आ बन्नेनो भागाकार करो तो 0.5 जवाब आवे छे 34 / 68 थाय
माइनस माइनस प्लस थाय तो दस की कितनी घात आए बाड़क दस घात आए। हवे अहीं मारे प्रमाणित स्वरूप लावू छे तो आम खसवानू छे दस की माइनस एक करवी पड़े तो दस की माइनस एक लखो पांच पॉइंट जीरो लखो अहीं दस की माइनस एक लखवी हो तो दस की कितनी घात थी जाए नौ घात। तो आ रीते आनो जवाब आवे। आ थई गयो गुणाकार भागाकार नी वात थी बाळको। आगळ तमे शीखी गेला छो, आ तमारा माटे कंई नवुं नथी, बराबर छे। तो आ गुणाकार भागाकार छे एवी ज रीते एना सरवाळा अने બાદબાકી પણ આવે છે। તો સરવાળા અને બાદબાકી કરવા માટે તમારે શું કરવું પડશે? સૌથી પહેલા તો એને ઘાતમાં દર્શાવવા પડે। શેમાં દર્શાવવા પડે છે? ઘાતમાં દર્શાવવા પડે। તો આપણે ઘાતમાં દર્શાવવા પડે તો આપણે જોઈએ કે ઘાતમાં કઈ રીતે દર્શાવાય। તો હવે લખીશું વૈજ્ઞાનિક સંકેત મુજબ બે સંખ્યાના ગુણાકાર અને ભાગાકાર। એવી રીતે લખીશું વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ, વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ બે સંખ્યાના શું કરવાના છે? હવે સરવાળા અને બાદબાકી, બરાબર। તો હવે જોઈએ કે આના સરવાળા બાદબાકીમાં શું યાદ રાખવાનું। તો સરવાળા બાદબાકીમાં બંને સંખ્યાના શું કરવાના? ઘાતાંક જે છે બંને સંખ્યાના તમારે સમાન શું કરવાના? હંમેશા ઘાતાંક સરખા કરવા। અને ત્યારબાદ બરાબર છે એમાં પછી જે પણ આગળ ક્રિયા કરવાની હોય કરવાની આપણે। તો હવે આના ઉદાહરણ થોડા જોઈ લઈએ તો ખબર પડી જાય એક બે ઉદાહરણ। ચલો તો ઉદાહરણની અંદર પહેલું ઉદાહરણ જોઈએ, 6.65 ગુણ્યા 10^4 બરાબર છે અને 8.95 ગુણ્યા 10^3 નો સરવાળો। તો પહેલા હું શું કરીશ? આ બંનેના ઘાત સમાન કરીશ। આપા ગમે તે ઘાત સમાન કરો, બહુ વાંધો નહીં આવે, બરાબર છે, પણ હંમેશા કઈ વાંધો નહીં, એ જોઈ લઈએ આપણે કે શું થાય છે। 6.65 અહીંયા ઘાત 4 છે, અહીંયા ઘાત 3 છે, તો આપણે એવું પ્રયત્ન કરીએ કે આની પણ 4 ઘાત કરી દેવી, બરાબર। કેટલી ઘાત કરવી? 4 ઘાત। હંમેશા મોટી સંખ્યા કરવાની, મોટી સંખ્યા એમને રહેવા દેવાની, આ નાનો ઘાત છે નાની ઘાતને મોટી કરવાની, આ યાદ રાખવાનું। ઘાત હંમેશા મોટી લેવાની, તો અહીંયા આપણે આમ નામ રહેવા દઈએ, બરાબર છે, એમને એમ રાખીએ। તો હવે આને 8.95 × 10^3 જે છે એને મારે 10^4 લખવી છે, એક ઘાત ઉમેરવી છે। એક ઘાત ક્યારે ઉમેરાય ખબર તમને? એ ખબર પડવી જોઈએ તમને આમાં। તો અહીંયા તમે એનો મતલબ 10^3 × 10^4 લખો છો, તો તમારે 10^4 કરવી હોય તો શું લખવું પડે? 0.895 × 10^4। આ તમને આવડવું જોઈએ, આ મેથડ છઠ્ઠા ધોરણમાં આવેલી છે, છઠ્ઠા સાતમા ધોરણમાં આવે, બરાબર છે। અહીંયા મારે 10 ઉમેરવા હોય, જો અહીંયા સાઈડમાં શીખવાડું છું ખાલી, જે ના એક જ વાર શીખવાડીશ, અહીંયા મારે 10^4 કરવી છે, એનો મતલબ મારે અહીંયા 10 વડે ગુણવા પડે। તો જો 10 વડે ગુણીએ તો 10 વડે શું કરવા પડે? ભાગવાય પડે। તો ગુણ્યા અને ભાગ્યા, હવે જુઓ આ સંખ્યાને તમે 10 વડે ભાગો તો 1.8.95 × 10 હોય, શું લખાય? 0.895 લખાય, અને ગુણ્યા 10^3 × 10^1 એટલે 10 કેટલી ઘાત થઈ ગઈ? 4 ઘાત। આ વસ્તુ આવડવી જોઈએ, બરાબર છે। હવે ઘાત કેવી થઈ ગઈ? બંનેની સમાન થઈ ગઈ। હવે લખીશું 6.65 × 10^4 + 0.895 × 10^4 બરાબર છે। તો એ લખીશું સરવાળો કરતા। ચલો હવે શું કરીશું? આ 6.65 અને આ 0.895 જે છે એ બંનેનું શું કરવું? અને 10^4, તો આ બંનેમાંથી 10^4 કોમન નીકળે તો અંદર શું વધે? 6.65 + 0.895, બરાબર। આ બંનેનો સરવાળો કરો એટલે જવાબ શું આવે? 7.545 × 10^4। બીજું એક ઉદાહરણ આપણે દાખલા તરીકે બાદબાકીનું જોઈએ, બરાબર। તમારી જોડે છે 2.5 × 10^-2 અને 4.8 × 10^-3 ની બાદબાકી,
चलो घात कोनी वधार छे, माइनस बे घात वधार के माइनस त्रण घात ऊंची कहवा, तो आ माइनस त्रण घात छे एने कन्वर्ट करिए, 4.8 गुणिया 10 ની -3 एने -2 करवी छे। -2 करवी हो तो आप अहीं खूणा में लई लूं, मारे -2 तो अहीं शू करवू पड़शे मारे ये खबर पड़वी जोईए तमने, 4.8 गुणिया 10 ની -3 में -2 लावी हो तो 10 वडे गुणवा पड़े, 10 वडे गुणो तो 10 वडे भागवा पड़े, 4.8 ભાગ્યા 10 तो 0.48 आवशे, तो 0. શું થશે 48, અને 10 ની 1 ઘાત આવે તો 10 ની 1 -3 તો 10 ની કેટલી થાય -2। હવે બાદ બાકી કરતા, શું કરતા બાદ બાકી, ચલો 2.5 ગુણ્યા 10 ની -2 -0.48 ગુણ્યા 10 ની -2, બંને માંથી કોમન શું નીકળશે 10 ની -2 કોમન નીકળી જાય। ચલો લખીશું 10 ની -2 ઘાત, અંદર શું આવશે 2.5 -0.48, આ બંનેની બાદ બાકી કરો, બંનેની બાદ બાકી આવશે 2.02 અને ગુણ્યા શું વધ્યું 10 ની -2। તો આવી રીતે સરવાળા અને શું કરવાનું આવે છે, બાદ બાકી કરવાનું આવે છે। તો આપણે આજે આટલી સુધી રહેવા દઈશું। તો આ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિઓ જોઈ, કાલે આપણે એટલે કે નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે અર્થસૂચક અંકો તમારે જે છે બરાબર છે, ટૂંકમાં કોને કહેવાય અર્થસૂચક અંકો વાળો આખો ટોપિક આપણે એક આવશે બરાબર, એ પહેલા વૈજ્ઞાનિક સંકેતમાં કઈ રીતે દર્શાવવાનું એનું આપણે 4-5 સંખ્યાઓ જોઈશું। આ સરવાળા બાદ બાકી પણ તમને આવડવા જોઈએ, આમાં કશું છે નહીં, પણ દાખલાઓ ગણવામાં આવતું બેઝિક નોલેજ છે। આ તો 7મા ધોરણમાં આવે છે ગુણાકાર ભાગાકાર, આવું બધું 7મા 8મા આવે, મારા ખ્યાલથી 8મા તો આવતું જ હશે બરાબર। તો આ બધું તમને આવડવું જોઈએ, તમારા માટે આ બધી કોઈ ભારે વસ્તુ છે નહીં બાળક, તો તમને આવડવું જોઈએ। તો આજે આપણે લેક્ચર અહીં સુધી રહેવા દઈએ છે, આગળ પછી નેક્સ્ટ લેક્ચરમાં આગળનો ટોપિક આપણે જોઈશું। ઓકે।